વેરણ ચાકરીએ ગેલો એ જુવાન 12 વર્ષ પછી જેથી પાછો આવે પોતાના સીમાડામાં જ્યાં હાંજને ટાણે પ્રવેશે અને પોતાની મોલમાંથી દીવાનો પ્રકાશ દેખાણો અને એને ધ્રાસકો પડ્યો નક્કી કંઈક અમંગળ થયું હશે મારી ગેરહાજરીમાં મારી પત્ની દીવાનું દર્શન ન કરે મારતે ઘોડે ઘરે આવ્યો અને આવીને પૂછે એ માડી હું તો 12 વર્ષ માડી મેં તુનો દીઠી મારી પાતળી પર માર્યો તે દરે
પણ મૂળને
મૂળો એ ચિચોડ માંડ્યો, મૂળો એ ચિચોડ માંડ્યો, યન વાઘેર ભરડે વાટ, એ પણ સોલ્જર ની એ કીધી સેલડી, એ ના તો ધજ કે લોહી ની ધા, એ ના છડિયા હથિયાર લાલા બેલી, ના છડિયા હથિયાર લાલા બેલી, એ મરણે જો હકડી વાત, દેવું ભાંચે તો, દેવું ભાંચે તો, દેવું ભાંચે તો, દેવ ભાગે તો ગુરુ ભગવાન કરા નાચડિયા હટિયાર હલાલા બેલી.
ગીત યોગેશભાઈ દમયંતીબેન યાદ કરાવે છે, અને ખાસ પિનાકીભાઈ વેરણ ચાકરીને અડધે મૂકી દીને. હા, શું વિચારો છો? ચંપલ ગોતો છો? એનું કારણ છે, ચોખાની સિઝનમાં જેટલી કણકી ખરીદાય ને પછી આખા ચોખા વધે ને એનો દૂધ પાક થાય. હવે આખા ચોખા છે ને એને અમારે હાથવા પડે, એટલે એક બે ગીતો માટે જ છે. રાતે રે એ રમવાની સજા રાસીતી
ને આવ્યા બાળ રે માટી દબાઈ ને આવ્યા રે
કરે શિવ વેલો વેલો તુયા આજ ભારત માતા એકન યાદ કરે શિવ વેલો વેલો તુયા વરે હે શિવ વેલો વેલો તુયા એ જાગી વેલો યાવ બાળુડા અને માને હાથ ભેટ બંધાવા એ જાગી વેલો યાવ જે એ શિવા આજ ટીલુમાં નોતી એની પાસ કોબેની રે નોતી એની પાસ કુમારી અનવીરાના ઘાવ ધોનારી કે રાત રોનારી કોઈ ત્યાં નોતી સુના સમદરની પાળે ભેળા થઈ પૂછશે ભાંડું કે રણ ઘેલુડો આજ ક્યાં રોકાણો રે એને કેજો સમદરની પાળે અને બેની મારા બાપને ખોળે રે મારી મારા બાપને ખોળે અને બેસીને સાંભળ્યા સો સો રાત બાપુના ઘોર ધીગાણા રે એને કે સમદરની અને બેની હું તો રાન પંખીડો પ્રીતિને પીત રે પોજો રે નો તો મારો જીવ તો ફાની રે એ જ સુના સમદરની પાળે આવા સુના સમદરની પાળે એ જ આઘા દરિયાવની અને વિરામ રા
રામાર પંચ રે એ સિંધુ ને રે સમસાન એ રોપાણા ત્રણ એ રૂખડા કસુંબીનો રંગ અમે જ્યારે સાંભળીએ છીએ ત્યારે અમને એટલું બધું ગમે છે, પણ અમેરિકાના જે નિવાસી છે એને આ કસુંબીનો રંગ સાચા અર્થમાં જો સમજાય, એવું કંઈક આયોજન થાય તો ખરેખર મજા આવે. ગીત સાંભળવામાં તો મજા આવે છે, પણ કસુંબીનો રંગ એટલે રાષ્ટ્રભક્તિનો રંગ. કંઈક વીર શહીદોએ શહાદત ઓરી હશે, એની શહીદીમાંથી મેઘાણીજીને ક્યાંક કસુંબીનો રંગ દેખાણો હશે. આઝાદીની લડતમાં કંઈક મર્દ માણસોએ પોતાના બલિદાન દીધા હશે સાઈરામભાઈ, એમાંથી ક્યાંક કસુંબીનો રંગ ભર્યો હશે, અને રક્ત રંજિત જોળીમાંથી એ ત્રબકતી જોળી જાતી હશે ને, ત્યારે આ વીર શહીદોના જોળીમાંથી નીતરતા
રક્તના કીપામાંથી મેઘાણીને કસુંબીનો રંગ દેખાણો હશે. અને એ ઘૂંટી ઘૂંટી અને રંગનું સર્જન જેને કર્યું હોય. મારી જનની પોઢંતા પોઢંતા અમે પીધો કસુંબીનો રંગ, ઈમાન ધોળા ધાવણ કેરી ધરાય ધરાય પાયો કસુંબીનો ઉરાજ મને લાગ્યો. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. મોરલા ન કૌકા બોલે,
राज मने लायो ओ राज मने लायो।